બનાસકાંઠા જિલ્લાના દાતા તાલુકાના માનપુર ગામે આજે 4 જેટલા લોકોએ ગાયની ચાકુના ઘા ચીકી હત્યા કરતા સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ છે. પોલીસે ગૌ હત્યા મામલે વાતાવરણ તંગ ન બને તે હેતુથી તાત્કાલિક ધોરણે 4 આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દેશમાં ગૌ હત્યાનો મામલો ચર્ચાસ્પદ બન્યો છે. તાજેતરમાં જ પીએમ દ્વારા પણ ગૌ હત્યાના મામલે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા ગૌ હત્યા અટકે તે હેતુથી વિધાનસભામાં કાયદો પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ આજે રાજ્યમાં ગૌ હત્યા અને ગાય પરના અત્યાચારો ઓછા થયા નથી. રાત્રે દાતા તાલુકાના માનપુર ગામે ગૌ હત્યાનો મામલો સામે આવ્યો છે. ઘટનાની વાત કરીએ તો ગાય ખેતરમાં ચરવા ગઈ હતી. જે મામલે 4 જેટલા લોકોએ ગાયને બાંધી તેના પર ચાકુના ઘા માર્યા હતા અને આ ઉપરાંત ગાયને નિષ્ઠુર રીતે ઘા મારતા ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. જે મામલે ગાયના માલિક રઘાભાઈ દ્વારા દાતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે મામલે ગૌ હત્યાના મામલે ગંભીરતાથી લઈ પોલીસ તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી છે. ચારે આરોપીઓને તાજેતરમાં જ ગુજરાત વિધાનસભા દ્વારા પસાર થયેલા ગુજરાત ગૌ સંરક્ષણ અધિનિયમ 2017 મુજબ પોલીસ ફરિયાદ દાતા પોલીસ મથકે નોંધાઈ છે. ગૌ હત્યાનો મામલો સામે આવતા 4 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગઈકાલે 14:00 વાગ્યાના અરસામાં સદર ગુનાના ફરિયાદી નામે રઘાભાઈ રહે કાસા નાવ પોતાના બકરા તેમજ ગાયો ચરવા સારું તેમનો દીકરો ગયેલ, જે દરમિયાન ગાયો ચરતા ચરતા આ કામના આરોપીઓ જે માનપુર ખાતેના છે, માનપુર ખાતે તબેલામાં જતી રહે, જેથી તબેલામાં જવાના કારણે આ કામના આરોપીઓએ ઉઘાડી છરા તેમજ લાકડીઓથી ગાય પર હુમલો કર્યો, જેના કારણે તે મરણ ગયા. જે લગતનો ગુનો દાખલ કરવામાં આવે અને ત્યારબાદ ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવે છે. કેટલા આરોપી છે? ગુજરાત વિધાનસભામાં તાજેતરમાં જ ગૌ હત્યા અટકે તે માટે ગૌ સંરક્ષણ અધિનિયમ 2017 પસાર કરવામાં આવ્યો હતો, પરંતુ આજે પણ ગૌ હત્યાના બનાવો ગુજરાતમાં યથાવત છે. દાતાના માનપુર ખાતે ગૌ હત્યા થતા સ્થાનિકો અને હિન્દુ ધર્મના લોકોમાં ભારે સંવેદના ઉભી થઈ છે. ગૌ હત્યા કરનારા ચારેય સમૂહ મુસ્લિમ સમાજના હોય, કોઈ પણ પ્રકારની અરાજકતા ન ફેલાય તે માટે પોલીસે 4 આરોપીઓને ઝડપી લીધા છે. ત્યારે જોવાનું એ રહેશે કે દાતાના માનપુરમાં થયેલી ગૌ હત્યા મામલે આવનારા સમયમાં કેવા પ્રત્યાઘાત બહાર આવે છે. બ્યુરો રિપોર્ટ, દાતા.